માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને માર્કેટ માસ્ટર્સમાં આજે આપણે વાત કરીશું ASK હેજ સોલ્યુશનના CEO વૈભવ સંઘવી સાથે. વૈભવ, ઘણો સ્વાગત છે તમારું CNBC બજારમાં. અને શરૂઆત કરીશું ઓફકોર્સ માર્કેટની ટ્રેન્ડથી. કોઈ પણ જે પણ રીઝન હોઈ શકે, માર્કેટમાં અત્યારના આપણે કરેક્શન ફેઝ જોઈ રહ્યા છે. તમને લાગે છે કે એક નીડ ઓફ ધ આવર હતી અને કેટલું હજી સુધી આપણે કરેક્શન એક્સપેક્ટ કરી શકીએ છીએ? કઈ રીતના તમે આગળ જતા ટ્રેન્ડ જોઈ રહ્યા છો? આઈ થિંક જે આપણે કરેક્શન જોયું છે, if you ask me in the larger scheme of things, જે હિસાબથી માર્કેટ વધ્યું છે over the last 3 years અને જે હિસાબથી વેલ્યુએશન્સ એક્સપેન્ડ થયા છે, મારું માનવું એ છે કે આઈ થિંક કન્સોલિડેશનનો દોર કે કરેક્શનનો ફેઝ આવવાનું અતિ આવશ્યક હતું. કારણ કે અગર એ થાય છે તો આઈ થિંક ઇટ ઇઝ actually healthier for the market rather than bad. Purely because કે આપણે કોઈ પણ વખતે એવું તો ના જોઈ શકીએ કે માર્કેટ એક જ તરફ ઉપર જઈ શકે. જેટલું ઉપર ખેંચાશે એટલું જ પ્રોપેન્સિટી અને પ્રોબેબિલિટી એની હાઈ રહેશે કે એટલું શાર્પ કરેક્શન બી. સો જ્યારે પણ આવા કરેક્શન્સ આવે છે કે કન્સોલિડેશન થાય છે, તો આઈ થિંક ઇટ ઇઝ actually more welcome, and it only demonstrates the right strength from the market perspective. અને અગર એમ સેકન્ડ ક્વેશ્ચન કે ક્યાં સુધી આ કરેક્શન રહેશે, આઈ થિંક મારું વ્યૂ થોડું અલગ છે ઇન ટર્મ્સ ઓફ કે રાધર દેન આન્સરિંગ ધ ક્વેશ્ચન કે કેટલું કરેક્શન હજુ થશે. આઈ થિંક ફ્રોમ અ ફ્યુચર પર્સપેક્ટિવ તમે અગર નિવેશ કરો છો તો ફોકસ રાખવું જોઈએ કે એક્સપેક્ટેડ રેટ ઓફ રિટર્ન ઓન એક્વિટી એઝ એન એસેટ ક્લાસ કેટલું હોવું જોઈએ ઇન ધ શોર્ટ ટર્મ, મીડિયમ ટર્મ કે લોંગ ટર્મ. અને એમાં અમારો વ્યૂ કોઈ ચેન્જ નથી ફ્રોમ અ લોંગર ટર્મ પર્સપેક્ટિવ. ઓફકોર્સ શોર્ટર ટર્મ અને મીડિયમ ટર્મમાં વોલેટિલિટી રહેશે અને એક્સપેક્ટેડ રેટ ઓફ રિટર્ન એ સિવિયર મોડરેશનની જરૂરત છે ફ્રોમ એન એક્વિટીઝ એઝ એન એસેટ ક્લાસ. Absolutely. પણ એઝ ઓલ ધ ઇન્વેસ્ટર્સ આર યુઝડ અને ફોર અને જે હાયર રિટર્ન્સ મળ્યા છે, કેટલું એક્સપેક્ટેશન્સ ઓછા રાખવા જોઈએ? અધરવાઇઝ દેર વિલ બી લોટ ઓફ ડિસઅપોઇન્ટમેન્ટ, રાઇટ? તો તમે કઈ રીતના જોઈ રહ્યા છો? કેટલું આપણે એક સબડ્યુડ એક્સપેક્ટેશન સાથે આગળ વધવું જોઈએ? તે આપણે જોયું, લેટ્સ પુટ થિંગ્સ ઇન પર્સપેક્ટિવ હિયર કે જનરલી એઝ આઈ વુડ સે એઝ અ બેન્ચમાર્ક, જેટલું અર્નિંગ્સ વધશે ઓવર અ લોંગર પીરિયડ ઓફ ટાઈમ એટલું માર્કેટ વધશે. ઓફકોર્સ ડ્યુરિંગ ઇન બિટવીન ટાઈમ થોડુંક વેલ્યુએશન એક્સપેન્ડ થાય, કોઈક વખત વેલ્યુએશન કોન્ટ્રાક્ટ થાય, પણ ફ્રોમ અ લોંગર ટર્મ પર્સપેક્ટિવ માર્કેટ્સ વિલ જનરલી ફોલો ધી અર્નિંગ્સ. નાવ આપણે જોઈશું કે લાસ્ટ 3 વર્ષમાં જેટલું પણ અર્નિંગ્સ ઇન્ક્રીઝ થયું છે એના કરતાં વધુ આપણે એનું વેલ્યુએશન્સ પણ ઇન્ક્રીઝ કર્યું છે, વિચ મીન્સ કે we have factored in some amount of the earnings growth for the next 2 to 3 years. Having said that, અગર આપણે એન્વાયરમેન્ટ જોઈએ કે અર્નિંગ્સ ગ્રોથમાં આપણે ઓલરેડી એક્સપેક્ટ કર્યું છે કે એટલે સર્ટન પર્સેન્ટેજ, અમારું માનવું એ છે કે એ પોતે પર્સેન્ટેજ અગર હશે ઇન ટર્મ્સ ઓફ ધી અર્નિંગ્સ ગ્રોથ, એ થોડુંક રિસ્કમાં છે. ઇન ધ સેન્સ જ્યારે ગ્લોબલ ઇકોનોમી વીક થઈ રહી છે, જ્યારે લોકલ ઇકોનોમીમાં હાઈ ફ્રિકવન્સી ડેટા થોડુંક વીક થઈ રહ્યું હોય, ત્યારે એટલું એક્સપેક્ટ કરી શકીએ છીએ કે અર્નિંગ્સ એટલીસ્ટ ઓન ધી પોઝિટિવ સાઇડ સરપ્રાઇઝ નહીં કરી શકે. અને લાસ્ટ ક્વાર્ટર જોયું અને આ ક્વાર્ટરમાં પણ પ્રી ક્વાર્ટર અગર તમે જોયું તો એના બધાના અર્નિંગ્સ થોડાક સબડ્યુડ થયા છે ઓર પ્રોબેબલી ડાઉનગ્રેડ પણ થયા છે. નાવ અગેન ઇન એન એન્વાયરમેન્ટ જ્યારે અર્નિંગ્સ ડાઉનગ્રેડ થાય છે ત્યારે આપણે વેલ્યુએશન્સ એ ના જોઈ શકીએ કે keep on giving those higher multiples, which means કે આપણે શોર્ટર ટર્મના હિસાબથી અગર જોઈશું તો ફ્રોમ એન એક્સપેક્ટેડ રેટ ઓફ રિટર્ન શુડ રિઝેમ્બલ અર્નિંગ્સ, અને અર્નિંગ્સમાં થોડુંક ફોરકાસ્ટ ડાઉનગ્રેડ કરવું પડશે. અને આ વર્ષે અગર તમે નિફ્ટી અર્નિંગ જોશો તો 10%, 11%નું એક્સપેક્ટેશન છે. નેક્સ્ટ યર છે 14-15%નું એક્સપેક્ટેશન છે. અગર એને થોડુંક ડાઉનગ્રેડ કરીએ છીએ તો આઈ થિંક યુ શુડ લુક ફોર ધોઝ કાઇન્ડ ઓફ રિટર્ન્સ એટ બેસ્ટ. અને લાસ્ટલી કે આ તો ટોપ લાઇનની વાત થઈ, આપણે અગર બોટમ લાઇનની વાત કરશું તો હાયર ઇન્કમ ટેક્સ રેટ્સ પણ અગર આપણે ઇન્કોર્પોરેટ કરીએ છીએ, ઇન્ક્લુડિંગ યોર લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ પ્લસ સેસ પ્લસ સરચાર્જ, તો માય સેન્સ ઇઝ નેટ ઇન ધી હેન્ડ્સ ઓફ ધ ઇન્વેસ્ટર આપણે જોવું પડશે કે આપણે કેટલું રિટર્ન કરીએ છીએ, વળતર કેટલું મળે છે. પણ having said that, still equity will be a better class, than the comparative other asset classes or instruments.
ઓફકોર્સ તો ઇક્વિટી તો પણ એક બેટર ઇન્વેસ્ટેબલ એરિયા હજી પણ રહેશે, પણ થોડુંક ઓફકોર્સ એક સબડ્યુડ આપણે એક એક્સપેક્ટેશન રાખીને આગળ ચાલવું જોઈએ પડશે. 10 થી 11% આપણે મે બી રિટર્ન્સ આ વર્ષે, પણ 14% રિટર્ન્સ મે બી નેક્સ્ટ યર માટે આપણે એક્સપેક્ટ કરીને ચાલી શકાય. પણ તમે જે વેલ્યુએશનની વાત કરી, તમે અર્નિંગ્સની વાત કરી, આપણે જે લાસ્ટ ક્વાર્ટર જોયું, અત્યારના જે પણ રિઝલ્ટ સિઝન જે શરૂ થઈ છે ને એમાં જે એક મિક્સ બેગ ઓફ નંબર્સ આવી રહ્યા છે, કઈ રીતના તમે એને જોઈ રહ્યા છો? શું એક ઓપોર્ચ્યુનિટી અત્યારના બની રહી છે કોઈ બી સેક્ટર્સમાં એન્ટ્રી કરવા માટે, અથવા તો તમે એમ કહેશો કે હજી પણ એક વેલ્યુએશન વધારે એક સબડ્યુટ થઈ શકે છે, વધારે એક એવરેજ આઉટ થઈ શકે છે? કઈ રણનીતિથી તમે અત્યારના કામકાજ કરી રહ્યા છો? કરન્ટલી અગર તમે બ્રોડર સ્કીમ ઓફ થિંગ્સમાં જોશો તો ઘણા બધા વેરિયેબલ્સ જે છે ફ્રોમ બોથ ગ્લોબલ પર્સપેક્ટિવ અને લોકલ પર્સપેક્ટિવ, ઘણા બધા મૂવિંગ વેરિયેબલ છે. રિસ્ક ફેક્ટર છે ફ્રોમ ગ્લોબલ સાઇડ, કે તમે ચાઇનાની ઇકોનોમી થોડી વીકન થઈ રહી છે, ઘણી વીકન થઈ રહી છે. યુએસ ઇકોનોમીમાં પણ તમે થોડાક સબડ્યુડ નંબર્સ જોઈ રહ્યા છો. ઓફકોર્સ બધી જ ઇકોનોમી સાથે ઇન્ટરેસ્ટ રેટ પણ ઘટાડી રહી છે. ઇન એડિશન ટુ દેટ તમે જોશો કે જીઓ પોલિટિકલ રિસ્ક પણ સારા એવા છે મિડલ ઇસ્ટમાં. સો આ બધું કઈ તરફ બેસશે, એટલીસ્ટ ઇન ધ વેરી ઇમિડિયેટ શોર્ટ ટર્મ આપણે રાહ જોવી પડશે, એક ડેટાનો ઇનપુટ જોવું પડશે અને પછી એક વ્યૂ લઈશું આપણે ફ્રોમ અ ગ્લોબલ પર્સપેક્ટિવ. ઇન ધ લાઇટ ઓફ અનસર્ટનિટી, ઓફકોર્સ જેટલા ગ્લોબલ ડ્રિવન સેક્ટર્સ છે, ગ્લોબલ ફેસિંગ સેક્ટર્સ કહીએ આપણે, રાઇટ ફ્રોમ મેટલ માઇનિંગ, કમોડિટીઝ ને એવા બધા, એમાં મારું મંતવ્ય એ છે કે એ થોડુંક પ્રેશરમાં રહી શકે છે. Whereas domestic driven sectors છે એ સ્લાઇટલી બેટર રહેશે ફ્રોમ એઝ કમ્પેર ટુ ધી ગ્લોબલ સેક્ટર્સ. સો મોટી વ્યૂ છે ડોમેસ્ટિક વર્સિસ ગ્લોબલ. અને ઇન ડોમેસ્ટિકમાં પણ આપણે અગર જોશું તો મોન્સૂન સારા આવ્યા છે, તો આઈ થિંક કન્ઝમ્પશન અને રૂરલ ફોકસ થીમ્સ એવા બે મુખ્ય એરિયાઝ છે જ્યાં આપણે થોડુંક મોમેન્ટમ આગળ જઈને જોઈ શકશું. ઇન્ડસ્ટ્રીયલ્સમાં સ્ટીલ વેલ્યુએશન્સ આર એક્સપેન્સિવ. હું રાહ જોઈશ એ વેલ્યુએશન્સને સબડ્યુટ થવાની, અને પછી આપણે થોડું એમાં કોલ લઈશું. અને લાસ્ટલી ફાર્મા is something which we do think is a bottom up driven sector, so we will have to choose a stock based on our independent research. ઓકે, તો ઓફકોર્સ ગ્લોબલ સિચ્યુએશન આપણે મેટલમાં જે જોઈ રહ્યા છે, કમોડિટીઝમાં જોઈ રહ્યા છે, દેટ ઇઝ ગ્લોબલી જે એફેક્ટ કરતા હોય છે. ડોમેસ્ટિક રીતે ઓફકોર્સ આપણે ડોમેસ્ટિક ડ્રિવન એરિયાઝમાં નજર રાખીશું, અર્બન અને રૂરલ બંનેમાં, અને સાથે ફાર્મા પર આપણે એક સ્ટોક સ્પેસિફિક અપ્રોચ પણ રાખી શકીએ છીએ. વૈભવભાઈ, તમને શું લાગે છે કે જે કન્ઝમ્પશન ડ્યુરેબલ અને ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન, અને ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશનમાં આપણે સારો એવો એક રનઅપ જોયો છે, ક્યાંક તમને લાગે છે કે બિકોઝ ઓફ ઇન્ફ્લેશન ઓર બિકોઝ ઓફ ધ ગ્લોબલ સિચ્યુએશન, બિકોઝ ઓફ ધ ઇક્વિટી માર્કેટ જો થોડી સબડ્યુટ થાય છે, તો તમને લાગે છે કે ત્યાં પણ એક આપણે અસર જોઈ શકીએ છીએ, કે તમને લાગે છે કે આ સ્ટોરી હજી પણ આગળ પ્લે આઉટ કરશે? કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ અગર બાસ્કેટ જોઈએ છે, ઇનફેક્ટ આઈ વુડ સે કન્ઝ્યુમર ડિસ્ક્રેશનરી ઓવરઓલ બેઝિસ ઉપર, તો બાય ડેફિનેશન આઈ થિંક એ ઘણું બધું તમારા ડિસ્પોઝેબલ ઇન્કમ પર ઘણું ડિપેન્ડન્ટ કરે છે. હાયર ધ ડિસ્પોઝેબલ ઇન્કમ, હાયર વુડ બી ધ સ્પેન્ડ ઓન ધ ડિસ્ક્રેશનરી સાઇડ એઝ અ રૂલ ઓફ થમ. નાવ જ્યારે તમે બ્રોડર રૂરલ ઇકોનોમીમાં થોડી બોયન્સી અગર તમે જોશો એઝ કમ્પેર ટુ ધ અર્બન, તો મને લાગે છે કે ડિસ્ક્રેશનરી સ્પેન્ડ ફ્રોમ અ રૂરલ સાઇડ ઓર રૂરલ ફોકસ ડિસ્ક્રેશનરી સ્પેન્ડમાં થોડુંક તમે પોઝિટિવ મોમેન્ટમ જોઈ શકશો. આઈ એમ નોટ સેઇંગ કે બહુ એક્સ્ટ્રોર્ડિનરી વધારે સારું મોમેન્ટમ હશે, બટ ફ્રોમ અ કમ્પેરેટિવ બેઝિસ ઓર રિલેટિવ બેઝિસ આઈ થિંક એ એક સેગમેન્ટ છે જે થોડુંક બેટર કરશે. ઓફકોર્સ આઈ થિંક ફ્રોમ અ ગ્લોબલ પર્સપેક્ટિવ જ્યારે ઓવરઓલ ઇકોનોમી વીક થઈ રહી છે અને ઇન્ડિયાની ઇકોનોમીમાં પણ થોડુંક અગર સબડ્યુડ નંબર્સ આવે છે, તો માય સેન્સ ઇઝ બેઝિકલી કિકઅપ થતા, એસ્પેશિયલી ઓન ધ ડિસ્ક્રેશનરી સાઇડ કિકઅપ થતા થોડીક વાર લાગે. ફર્સ્ટ ઓફ ઓલ આઈ થિંક સ્ટેપલ્સમાં ડિમાન્ડ કોન્સ્ટન્ટ રહેશે, પણ જેમ જેમ આપણું ગ્રોથ વધતું જશે આઈ થિંક એમાં ડિસ્ક્રેશનરીમાં ડિમાન્ડ આવી જોઈએ. લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ ઇઝ વન પોઈન્ટ આઈ વિલ મેક ઇઝ ફ્રોમ અ ડિસ્ક્રેશનરી સાઇડ, આઈ થિંક અમુક સેગમેન્ટ એવા છે જેમાં પેનિટ્રેશન ઇટસેલ્ફ ઇઝ એક્સ્ટ્રીમલી લો ફ્રોમ એન ઓવરઓલ ઇકોનોમી બેઝિસ. અને એસ્પિરેશન લેવલ્સને જ્યારે આપણે કમ્બાઈન કરીએ છીએ તો
ઘણા એવા ડિસ્ક્રેશનરી સેક્ટર્સ છે જેમાં સેક્યુલર મોમેન્ટમ મને દેખાય છે ઓવર ધ નેક્સ્ટ 5 to 10 years. And what are those areas, Vaibhav? So if you see, I think from a durable perspective, specific segments of ACs, specific segment of probably washing machines, I think can be probably જ્યાં penetration ઘણું low છે. એ પેનિટ્રેશન અને જેમ જેમ ક્લાઇમેટ પેટર્ન્સ પણ ચેન્જ થઈ રહ્યા છે, ઓવરઓલ ગરમી પણ વધી રહી છે, તો આઈ થિંક આ બધા સેગમેન્ટ અમને લાગે છે કે ઓવર અ લોંગર પીરિયડ ઓફ ટાઈમ આઈ થિંક જે ગ્રોથ અત્યાર સુધી જોયું છે એનાથી થોડુંક બેટર થઈ શકે આગળ જઈને. સો આ બધા સેગમેન્ટ્સમાં ધ્યાન રાખવું જોઈએ. વૈભવભાઈ, આપણે અત્યારના જે સિચ્યુએશન જોઈ રહ્યા છે કે જે મોમેન્ટમ ઇન્વેસ્ટિંગ હોય એ પણ એક સ્લો ચાલી રહ્યું છે બીકોઝ એક સેક્ટર રોટેશન જોઈ રહ્યા છે ને એ પ્રોસેસ હજી ચાલુ છે. કઈ રીતના તમે જોશો, કયા તમને લાગે છે કે કયા સેક્ટર્સ કેરી ફોરવર્ડ કરી શકે છે જે લાસ્ટ સંવતમાં આપણે જોઈએ, બીકોઝ હવે દિવાળીની આપણે નજીક આવી રહ્યા છે, તો સંવત ટુ સંવત જોઈએ તો કયા સેક્ટર્સ તમને લાગે છે કે આગળ જતાં પણ કામ કરશે, કયા સેક્ટર્સ પ્રિસીડ કરી શકે છે, કયા નવા સેક્ટર્સ તમે અહીંયા જોઈ રહ્યા છો કે જે ઉભરીને બહાર આવી શકે છે નેક્સ્ટ સંવત માટે? એક મોટું ટ્રેન્ડ અગર જોશું એઝ કમ્પેર ટુ જે લાસ્ટ 5 વર્ષથી કે જે થઈ રહ્યું હતું અને હમણાં જે થઈ રહ્યું છે, અગર લાસ્ટ 5 વર્ષમાં જોશું તો સ્ટેટ અને સેન્ટર અગર તમે જોશો ફ્રોમ અ ગવર્મેન્ટ પર્સપેક્ટિવ, વન લેઝર ફોકસ હતું ઓન ધ સપ્લાય સાઇડ. હવે સપ્લાય સાઇડ જ્યારે કહું ત્યારે એમનું ફોકસ હતું મેન્યુફેક્ચરિંગ ઉપર, એનું ફોકસ હતું કેપેક્સ ઉપર, અને ઇટ હેઝ બીન ધ કેસ રિલેન્ટલી which has been very good for the economy. However, what has been happening is basically off late સ્ટેટ્સનું ખાસ કરીને તમે અગર જોશો તો ઘણું બધું ફોકસ શિફ્ટ થયું છે ટુવર્ડ્સ નોન કેપેક્સ કાઇન્ડ ઓફ એક્સપેન્ડિચર. Maybe it is probably temporary and I might just want to assume that. બટ અગર એ અગર કોન્સ્ટન્ટ રહે છે તો એક ધ માર્કેટનું જે કોન્સ્ટિટ્યુશન ચેન્જ છે ફ્રોમ ઓવરઓલ સ્ટ્રક્ચર પરસ્પેક્ટિવ જોશો તો જે હિસાબથી આપણે સેક્યુલર સેક્ટર્સની રેલી જોઈ છે ઇન્ડસ્ટ્રીયલ્સમાં, મેન્યુફેક્ચરિંગમાં, કેપ ગુડ્સમાં, પ્રોબેબલી હવે એવો ટાઈમ આવી રહ્યો છે જ્યાં જે હિસાબથી રેવન્યુ એક્સપેન્ડિચર થઈ રહ્યું છે વધારે કે કોને બેનિફિટ્સ આપે વેલફેર સ્કીમ્સમાં, સોશિયલ પ્રોગ્રામ્સમાં અગર તમે જોશો તો એમાં પૈસા એક્સપેન્ડ કરી રહ્યા છે, એન્ડ રાઇટલી સો એઝ વેલ. તો મારા હિસાબથી તમે આઈ થિંક સમ અમાઉન્ટ ઓફ શિફ્ટ ટુવર્ડ્સ કન્ઝમ્પશન જોઈ શકો છો એટલીસ્ટ ફોર ધ નેક્સ્ટ 1 to 2 years. હવે જ્યારે કન્ઝમ્પશનની વાત કરીએ તો આપણે જેમ વાત કરી બોથ સ્ટેપલ્સ અને ડિસ્ક્રેશનરીમાં પણ થોડુંક મોમેન્ટમ પ્રોબેબલી આવી શકે છે. પણ એ જ્યારે ચેન્જ થાય છે ત્યારે માર્કેટમાં થોડીક વોલેટિલિટી વધે અને થોડીક અનસર્ટનિટી પણ વધે, અને ખાસ કરીને એવા ટાઈમ પર જ્યારે ક્વાર્ટરલી નંબર્સ પણ આવવાના કગાર પર હોય તો આઈ થિંક એક કોશિયસ રહેવું, થોડીક વાર રાહ જોવી, અને એક વખત માર્કેટનું ડિરેક્શન પકડતું જોઈ શકીએ ત્યારે પછી આપણે એક સારી રીતે ક્રિસ્ટલાઇઝ કરી શકશું કે કયા સેક્ટરમાં ઓવર ધ નેક્સ્ટ 12 months તમે જોઈ શકો. So I will wait at least for a few more weeks, if not months, to see where we are proceeding from a market standpoint. સાથે જે સેકન્ડ ક્વાર્ટરના નંબર્સની હજી તો હવે શરૂઆત થઈ છે, પણ તમે શું તૈયારી કરીને રાખી છે? રાધર જે બી નંબર્સ આવે છે એના પ્રમાણે તમને ક્યાંથી વધારે અપેક્ષા છે કે થોડી નિરાશા મળી શકે છે? ક્યાંથી તમને લાગે છે કે કદાચ એક સરપ્રાઇઝીસ પણ મળી શકે છે? કયા એવા એરિયાઝ છે અને એને લગતીને તમે કઈ રીતના એક ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી કરશો? કારણ કે વીલ હેવ ટુ કીપ ઇન્વેસ્ટિંગ, રાઇટ? સો એમાં ટેક શેર્સને તમે ક્યાં મૂકો છો? બિકોઝ અહીંયા એક આપણે સારી એવી મુવમેન્ટ જોઈ છે. બીજી બાજુ જો જોઈએ તો ઇન્ફ્રા જે ઘણું ચાલી ચૂક્યું છે, વેલ્યુએશન મે બી એક ક્વેશ્ચનેબલ હોઈ શકે છે, પણ અહીંયા કામ થઈ રહ્યું છે બિકોઝ ગવર્મેન્ટ એક કેપેક્સ કરી રહી છે. કઈ રીતના તમે જોશો, કઈ રીતના તમે બાયફર્કેટ કરશો ને ક્યાં પહેલી ઓપોર્ચ્યુનિટી તમે જોશો ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે? અનફોર્ચ્યુનેટલી અગર તમે આ ક્વાર્ટરની વાત કરશો અને એના નતીજાની વાત કરો છો તો આઈ થિંક માય એક્સપેક્ટેશન્સ આર કે બ્રોડર એક્સપેક્ટેશન્સ થોડા ડિસપોઇન્ટ થશે. અને જ્યારે હું એમ કહું છું ત્યારે એ રિસ્પેક્ટિવ ઓફ સેક્ટર, બિકોઝ એક ટ્રેન્ડ અગર તમે લાસ્ટ 2 વર્ષે જોયું હશે તો આઈ થિંક આર બિગેસ્ટ મોમેન્ટમ ઇન ધી અર્નિંગ્સ વોઝ બિકોઝ કે બધા કંપનીઓના માર્જિન્સ બહુ ઇમ્પ્રૂવ થયા છે.
અને જ્યારે એવું એન્વાયરમેન્ટ આવે છે, જ્યારે ગ્લોબલ ગ્રોથ વીક થાય છે અને પ્રોબેબલી there is a possibility કે થોડુંક સબડ્યુડ થાય અહીંયા પણ ગ્રોથ, ત્યારે કંપનીઝ આઈ થિંક માર્જિન છોડીને પોતાનું માર્કેટ શેર બચાવવામાં જનરલી વધારે ઈચ્છુક હોય છે. તો એ જોવામાં અગર તમે જોશો તો ફ્રોમ એન ઓવરઓલ પર્સપેક્ટિવ આઈ થિંક રેવન્યુ ફોકસ રહેશે, માર્કેટ શેર કેપ્ચરિંગનું ફોકસ રહેશે અને એમાં થોડુંક માર્જિનનું કોમ્પ્રોમાઇઝ પણ થઈ શકે છે. લાસ્ટલી અગર તમે નિફ્ટી ઓન એન ઓવરઓલ બેસિસ પર જોશો તો ક્લોઝ ટુ અબાઉટ 30% અર્નિંગ્સ તમારું બેન્કિંગથી આવે છે, થોડું ઘણું બધું મેટલ માઇનિંગ કોમોડિટીઝથી આવે છે, ઓઇલ એન્ડ ગેસથી આવે છે. તો એ બધા જ સેક્ટર્સ આઈ થિંક થોડાક પ્રેશરમાં રહેશે. લાસ્ટ 2 વર્ષમાં આપણે જોયું બેસ્ટ ઓફ ધી અર્નિંગ્સ જોયું આપણે બેન્કિંગમાં. અહીંયા મને લાગે છે થોડુંક નેટ ઇન્ટરેસ્ટ માર્જિન ગણો કે ક્રેડિટ ગ્રોથ ગણો કે એસેટ ક્વોલિટી સાયકલ ગણો, આઈ થિંક એમાં પણ થોડુંક પ્રેશર આવી શકે છે. સો એટ ધીસ પોઈન્ટ ઇન ટાઈમ આઈ ડોન્ટ વોન્ટ ટુ સાઉન્ડ વેરી પેસિમિસ્ટિક. આઈ થિંક ઇટ ઇઝ અ ટાઈમ જ્યાં આપણે થોડુંક ચર્ન જોઈ રહ્યા છે, થોડુંક દિશાનું આકલન કરી રહ્યા છે. સો પ્રોબેબલી ટર્બ્યુલન્સ વધશે અને આઈ થિંક ઓવર 1 or 2 months પિક્ચર ક્લિયર થશે. So do you mean to say કે તમે will you sit on cash to invest હમણાં, અને શું સ્ટ્રેટેજી રાખશો? બિકોઝ ઘણા બધા આપણે અત્યારના માર્કેટમાં જોઈ રહ્યા છીએ કે દે આર સ્કેર્ડ, અત્યારના થોડો નર્વસ છે જે રીતના ઓવરઓલ સિચ્યુએશન આપણે જોઈ રહ્યા છીએ, પછી ગ્લોબલ હોય કે ડોમેસ્ટિક, તો એ એડવાઇઝેબલ વધારે રહેશે? પ્રીતિ, આઈ થિંક અમારા ફંડ પર્સપેક્ટિવ જોઈશું તો અમે લોંગ શોર્ટ ફંડ છે અને અમારી માટે વેધર ધ માર્કેટ ગોઝ અપ ઓર ડાઉન વધારે એટલો ફરક નથી પડતો જનરલી. હા, એટલું ખરી ચોક્કસ કહીશ કે અમારું હેજ લેવલ્સ કરન્ટલી થોડા હાયર છે એઝ કમ્પેર ટુ આર હિસ્ટ્રીઝ. સો અમે મોટું કોલ નથી લઈ રહ્યા એટ ધીસ પોઈન્ટ ઇન ટાઈમ. વી આર જસ્ટ વેઇટિંગ એન્ડ વોચિંગ હાઉ થિંગ્સ કાઇન્ડ ઓફ પેન આઉટ. વેઇટ એન્ડ વોચ, આઈ થિંક એ એક રણનીતિથી આપણે ચાલવાનું છે. તો પણ સિલેક્ટેડ ઓપોર્ચ્યુનિટીઝ મળશે સેક્ટર્સમાં, એના પર પણ નજર રાખવાની છે અને સેકન્ડ ક્વાર્ટરના નંબર્સ પર પણ આપણે નજર રાખતા રહીશું, જે એક દિશા આપણને જણાવી શકે છે. ઓન દેટ નોટ, વૈભવભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. થેન્ક યુ વેરી મચ. અને સાથે જ મને પણ આપશો રજા. પછી જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.